નમસ્કાર મિત્રો, મારી આજની કવિતા હું એને સમર્પિત કરું છું કે જે દિવસે મારી આંખો બંધ હશે ને મારાથી કંઈ કહેવાશે નહીં, ત્યારે આ શબ્દો હું એને કહેવા માંગુ છું. જ્યારે આજે મને બધી ખબર છે, હું જાણું છું, હું હોશમાં છું, ત્યારે આ વાક્યો મારી પ્રિય વ્યક્તિને હું કહેવા માંગુ છું. કેવી મસ્ત મજાની છે આ દુનિયા, નહીં? રંગબેરંગી અને ખુશનુમા આ દુનિયામાં વસતી મારી પ્રિય વ્યક્તિને મારે આજે કંઈક કહેવું છે. એ સાંભળને, મને પટે ના સોડાવીશ. ટાઢું હોય છે ને, એ તને તો ખબર જ છે ને, ટાઢું મને પસંદ નથી. મારું શરીર આખું ઢાંકશે પણ મોઢું ખુલ્લું રાખજે. તને તો ખબર જ છે ને, ગૂંગળામણ મને પસંદ નથી. સ્નાન કરાવતી વખતે એક લુગડું મારા અંગ પર જરૂર રાખજે. તને તો ખબર જ છે ને, નગ્ન રહેવું મને પસંદ નથી. શણગાર બધો ભલે કરાવજે, પણ હા, કપાળે ગુલાલ થોડું ઓછું લગાવજે. તને તો ખબર જ છે ને, એ ઓવર મેકઅપ મને પસંદ નથી. કસ થોડી ઢીલી રાખજે, શરીર મારું ક્યાંય નહીં ભાગી જાય. તને તો ખબર જ છે ને કે બંધનમાં રહેવું મને પસંદ નથી. મારા સગા, સ્નેહી, મિત્રો અને શત્રુને પણ બોલાવશે. મારો પડછાયો પણ જેમને ખટકતો એમને પણ બોલાવશે. તને તો ખબર જ છે ને, દેખાવો કરવો મને પસંદ નથી. અને હા સાંભળ, લોખંડની ટ્રોલી પર તું મને સોવડાવજે, પણ હા સાંભળ, ધક્કો જરા ધીમેથી મારજે. તારો સાથ છૂટશે ને મારા દેહની સમાપ્તિ થશે. શ્વાસ તો પૂરા થઈ ગયા હતા, પરંતુ આવતી જન્મે જરૂર મળીશ તને. કારણ તને તો ખબર જ છે ને, તારા વિના રહેવું મને પસંદ નથી. તને તો ખબર જ છે ને, તને તો ખબર જ છે.